ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે આજે હું આવી ગયો છું દુબઈની અંદર, જે કહેવાય ને કે આજે અમારું ગ્રુપની અંદર શોપિંગ છે. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે જીતુભાઈ. જીતુભાઈ કેમ છે ને? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બધાને પહેલાં દિવાળી બહુ ગમી એની તમારી, આપણી જે દુબઈની એમાં ફટાકડા યુનિક હતા, લોકોને ખૂબ ગમ્યું. પછી ગ્રુપને બધાને ફૂલ એન્જોય કરે. આજે અમારું ગ્રુપની ખરીદી છે. હા, તો આજે બધા ગ્રુપની અંદર બીજા અલગ અલગ ગ્રુપ છે. તો જી કયા કયા ગ્રુપ છે આજે? એકચ્યુઅલી 3 ગ્રુપ ભેગા થઈ ગયા છે. એક તો આપણું કીવી હોલિડેઝ છે, પછી આપણે કેમ્પસ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ છે, અને ત્રીજું આપણું અજય મોદી છે. વાહ, હાલાભાઈનું. હા, એટલે એમાં કેવી છે કે સવારે મને ફોન આવી ગયો કે ભાઈ કેમ્પસવાળા કે અમે લઈને આવી છીએ. પછી અજય મોદી તો એમને આવી ગયા, એ લોકોને ટૂર ગાઈડે બધાને ટેક્સી કરીને મોકલી દીધા. વાહ. અને આપણા કીવીવાળાનો 11:30નો ટાઈમ હતો એટલે લઈ આવી ગયો. એટલે આમ મિક્સઅપ થઈ ગયા બધા. હા, બધાના પાર્સલ ધબાધબી. જો આ પાર્સલ, આ બાજુ પાર્સલ, ઓલી બાજુ કિલો આપી દો, 500 આપી દો. હા, એ તો એવું જ છે. આપણા ગુજરાતીમાં શું છે કે લેવા દેવાનું બહુ હોય. હા, ગિફ્ટ આપવાનું આપણામાં જેટલું છે ને એટલું બીજું એકેય કમ્યુનિટીમાં નથી. કોઈ નહીં. હા, ભાઈ ફઈને આપવાની છે, માસીને આપવાની છે, એના છોકરાને આપવાની છે, ઓને આપવાની, એટલે ચાલુ જ પડ્યું હોય. આપણે અહીંથી કોઈ બી ફોરેન કન્ટ્રીમાં ગયા હોય એટલે એ લોકો ગયા હોય તેની માટે લેવું હોય, આ લોકો આવ્યા હોય તેની માટે લઈ જવું પડે. લેવર દેવા આપણા શું કે વાટકી વ્યવહાર એ ખરો, એ ચાલુ છે. તો આજે આપણા ગેસ્ટ આપણે ઇન્ડિયાથી આવ્યા છે. જો હવે આનાથી વધારે શું જોઈએ આપણે? હવે હા, ઇન્ડિયામાં તમને જેટલો પ્રેમ કરે છે ને એટલો દુબઈમાં જ કરે છે ભાઈ. આજે ઘણા લોકો અમને કોમેન્ટ કરતા હોય કે તમે એકને એક દુકાનનો વિડીયો બનાવો છો, ઓલું કરો છો. હા, તો હવે તમે એમ કહો કે સારી જગ્યા હોય તો આપણે સારો વિડીયો બનાવવો જોઈએ કે ના બનાવો? અમારું પાર્સલ દેખાડો. તમે તો આમ 2-3 જગ્યાએ જોયું હશે કે નામ આવ્યું છે એમાંથી જ અમે આવ્યા એમ ને, એટલે ફેર પડે ને. આપણે દુબઈમાં આવીએ ત્યારે આપણે પછી બધું માઇન્ડ બંધ થઈ જાય છે. એની કરતા સારું તમે આવી રીતના લખો ને. વાહ, મને નામ આવેલું હતું એમાંથી હું આવ્યો છું. તમારું તો જોયેલું હતું આમાંથી. એ લોકો રિકમેન્ડ કરે કે ભાઈ તમે જાઓ છો તો ત્યાં જજો, અને સારી વસ્તુ હોય તો જ કરે, નકર ના કરે. મારા ફ્રેન્ડ અહીંયા દુબઈમાં જ રહે, એના મને નામ દુબઈના લોકલ લોકોએ કીધું હતું. હવે જો હવે લોકલ લોકોએ કીધું હોય તો કંઈક હોય તો જ કહે. આપણે તો શું છે કે લોકલનો સપોર્ટ એટલો જ છે. હા, ટુરિસ્ટનો સપોર્ટ એટલો જ છે. આજે તો તમારી આ વખતેની ટ્રીપ કેવી રહી? આ વખતે જોરદાર છે. અને આ વખતે આ લોકો નીકળી જવાના છે. કાલે હું રોકાવાનો છું 2 દિવસ. હજુ કદાચ લગભગ વધારે રોકાવાનું થાય તો નક્કી નહીં કાંઈ. હા, પ્લાન કરી તમે દુબઈની દિવાળી જોઈ? હા, દુબઈની દિવાળી જોઈ. સરસ. વિચાર નતો કર્યો કે દુબઈની દિવાળી જોવા મળશે. આ વખતે દુબઈની દિવાળી જોવા મળશે. જરૂરી છે. થેન્ક યુ. આપણે ઇન્ડિયાની દિવાળી તો આટલા વર્ષો તમને થયા. હું તો ત્યાં કરીને આવ્યો ને, એ કરી પાછી. હા, એ બે ઠેકાણે કરી. સવારે દિવાળી ત્યાં કરી લીધી. હા, અને અડધી દિવાળી મેં અહીંયા દુબઈમાં કરી. બોલો, ફેમિલી સાથે ને દોસ્તો સાથે બંનેનું માન રાખી લીધું તમે. અને આખો રોડ બ્લોક કરી નાખ્યો. જો આજે બધા લોકો એ ખરીદી કરે છે. દુબઈમાં આવો ત્યારે તમારે કનારી સ્ટારમાં જરૂરથી આવવાનું. અને તમારે આપણે વિડીયો બનાવ્યા પછી કેવું રહ્યું કયો? સુપર. આપણે રક્ષાબંધનમાં ક્યારે વિચાર્યું નહોતું કે આપણે આટલા ગિફ્ટ બોક્સ ડિલિવર કરશું. કેટલા કર્યા આંકડો આપી દે? 700 આપણે 3 દિવસમાં ડિલિવર કર્યા. અને દિવાળીમાં તો આપણે 3 તારીખ પછી બંધ કરી નાખ્યું હતું. હા, અને બધાને માલ પહોંચાડી દીધા. થોડીક તકલીફ પડી કારણ કે ટિકિટનો ભાવ અચાનકથી 30,000 થી 60,000 થઈ ગયો હતો. એટલે કેરિંગ વાળા થોડાક ઓછા મળતા હતા. પણ દિવાળી સુધી 99% બધાને પહોંચી ગયો માલ. વાહ. હવે ચાલુ ક્યારે કરવાના પાછો માલ? આપણું તો ચાલુ જ છે, રેગ્યુલર ચાલુ જ છે માલ મોકલવાનું. આપણે ઇન્ડિયાથી ઓર્ડર આવે એટલે ચાલુ જ છે. હવે કાલ ખુલી જશે કુરિયર, એટલે બધાને પાછા ડિલિવર ચાલુ થઈ જશે. વાહ. તો હજુ પણ જો કદાચ ઘર બેઠા છે એને મંગાવવું તો નંબર ઉપર આપેલા નંબર પર મેસેજ કરી દેજો. હા, ખાલી વોટ્સઅપ મેસેજ કરવાનો, તમને મેન્યુ આવી જશે. એમાંથી સિલેક્ટ કરીને ક્વોન્ટિટી મેન્શન કરવાની. ત્યાં ઇન્ડિયાના રૂપિયામાં તમારું કામ થઈ જાય. ઇન્ડિયન રૂપીઝમાં પેમેન્ટ થઈ જાય. એટલે કઈ ચિંતા ના કરો, ઘર બેઠા માલ પહોંચાડવાની જવાબદારી મારી ને જીતુભાઈની છે. બે ફિકર કરી. અને પરફ્યુમમાં એટલે તો સ્પેશિયલ બાજુમાં જ આપણે બધાને મોકલતા છીએ, અક્ષર પરફ્યુમમાં જ. બરાબર ને પકડ? જય સ્વામિનારાયણ.
જો અમારા ભગત છે ને ચાની સેવામાં હોય, જો ચા પણ લઈ ગયા. અને ગોવિંદભાઈ પહેલી પસંદગી હોય અક્ષર પરથી, એટલે ખાસ દુબઈમાં આવે એટલે આ બધું તમારે નોટ કરી રાખજો કે ક્યાં ખરીદી કરવી, કઈ જગ્યાએ બસ રહેશે, અને આપણી જે જગ્યા બતાવેલી હશે ને તમને ફાયદો વધારે થશે. આજનો વિડીયો અમે અહીંયા છે ને ભાઈ પૂરો નહીં કરી. આજે મેચ ચાલુ છે અને ઇન્ડિયાએ 398 રન કર્યા છે અને 60 રનની અંદર 2 વિકેટ પડી ગઈ. અત્યારે જો દુબઈમાં આવી રીતના મેચ રમવામાં આવે છે ક્રિકેટની અંદર. જો ચેસ જે નાચે ને ભાઈ છોકરીઓ એ પણ હમણાં નાચશે, કદાચ વિકેટ પડશે તો. હાલો ભાઈ, ઇન્ડિયા જીતી ગયું અને ખરેખર હવે મજા આવશે. મેચ જીતે છે તમને બતાવું છું. હવે બધા જ ઊભા થઈ જવાના છે. હાલો જીતુભાઈ આવો. વિશાલભાઈ આજે બધા ગ્રુપ જમી લીધું અને હું મેચ જોવામાં આવ્યા હતા. હા, બાકી બધા શોપિંગમાં હતા. એવું હતું એમ ને? બધાએ શોપિંગ આજે તો ભરી ભરીને કરી છે. ગોલ્ડ માટે ઘણા બધા ગયા હતા, ઘણા ચોકલેટ્સ, પરફ્યુમ જે આપણે રેગ્યુલર, ઘણા બધા તો સીવલ પહોંચી ગયા હતા અબુધાબી. હા, તમે સીવલ ગયા હતા ને? ક્યાં કોણ કોણ ગયું? કેવું રહ્યું હતું? કંઈક અલગ હતું. હું મારે બાકી રહી ગયું છે. તમે ગયા હતા ને? શું હતું બેસ્ટ? શું હતું ત્યાં? ડોલ્ફિન્સ બધું હતું ને? એટલે આખું લગભગ એક્યુરેટ ટાઈપ જ હશે આખું બધું. ગ્લોબલ વિલેજ ટાઈપ સાથે સાથે સી નું બધું છે અંદર. ઓકે, અલગ અલગ એન્ટાર્કટિકા, આર્કટિક, અલગ અલગ સી છે બધા. વન સી. ક્યાં હેરાન થયા હતા? ક્યાં એ લોકોની આ પછી હેરાન થવાનો પ્રશ્ન જ નથી. એ વાત. પણ દુબઈ એક એવું છે કે તમે એકલા પણ જાઓ ને તો તમે હેરાન ના થાવ, કારણ કે એ સુવિધા બહુ સારી આપતા હોય છે બધી વસ્તુ. આ જમવાનું કેવું રહ્યું આજે? આજે સાદું સિમ્પલ કે લોકોને વધારે મજા આવે. એટલે આજે ધરાઈને જમી શકો ને એવું. હા, કોઈ બાંધછોડ નહીં. વાહ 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 ભાઈ, વાહ વાહ, થેન્ક યુ. જો અમારા ગ્રુપમાં નાના નાના છોકરાઓ પણ જોઈન થતા હોય છે, એ પણ જો. હા, જો અમારા સુપરસ્ટાર છે બે. હાય, આજે કે તું ક્યાં ગઈ હતી? હે, ફીસ જોઈ હતી? આ લોકો સફારી પાર્ક ગયા હતા. હા, આ લોકો સફારી પાર્ક ગયા હતા. કેવું રહ્યું સફારી પાર્ક? મારે સફારી પાર્ક બાકી રહી ગયું છે. અરે હા, આપણે તો જોઈએ છે. હા, બહુ જ ચાલીને લાંબુ છે. હા, ઓકે, બસ વાળી ગયા એટલે એ લોકો ચાલવાનું નહીં જોયું, નકર તો તમે બધું જ આવી ગયું ને. વાહ, હાલો બાય બાય. બાય બાય.
બાય. હાલ આવું ને બાબા, આવું હા લે. હવે આપણા ગ્રુપમાં બીજી વાર પાછું જલ્દીથી આવવાનું છો. ચાલો બાકીના આ બાજુ બધા પણ જમી રહ્યા છે. કેવું રહ્યું જમવાનું આજે? મજા આવી ને? અમે દુબઈ આવવાના હતા એના માટે કમલેશભાઈના અમે બહુ બધા વિડીયો જોયેલા એ અને બીજા બધાના રેફરન્સથી અમે આ શોપ પર આવ્યા. અમે પહેલાં અહીંયા ચેક કર્યું, પછી પાછા અમે 2 થી 3 શોપ પર ગયા, પણ અમે પાછા રિટર્ન અહીંયા જ આવ્યા. અહીંયા એક જ બેનિફિટ છે આપણને કે એગલેસ ચોકલેટ મળે છે, જે અહીંયા સાધુ સંતોને પણ આ લોકો સ્વામિનારાયણ મંદિરમાં આપે છે. એટલે કોન્ફિડન્ટલી કહી શકાય કે આપણે અહીંયા એગલેસ ચોકલેટ માટે આવવું હોય તો શ્યોર તમે બધા અહીંયા આવી શકો છો.